तो आ तरफ राजकोट में पण रखड़ता पशु ने पकड़वा माटे मनपानू नाटक। मनपानी टीम शहर ना छेवाड़े पशु शोधवा माटे पहुंची। शहर में रखड़ता पशु पकड़वानी बदले टीम शहर ना छेवाड़े पहुंची। शहर ना अनेक विस्तारों में रखड़ता पशु फरी रहा है, परंतु मनपा फक्त ने फक्त कामगिरी नू नाटक करती होय तेम शहर ना छेवाड़े पहुंची ने आ प्रकारे पशु पकड़वानी कामगिरी नो ढोंग करती जोवा मळी। गुजरात में रखड़ता ढोर की समस्या छे, खास करीने अकस्मात ने मौत ना बनाव बनता गई काले हाईकोर्ट नू पण एक वलन कड़क छे अने आदेश आप्यो छे कार्यवाही माटे। त्यारे राजकोट नू मनपा तंत्र आजे जाग्यू छे, परंतु मात्र बे पांच ढोर पकड़ी अने आ कार्यवाही संतोष माने छे। अत्यारे वीटीवी नी पण ईशान फ्लेट पासे पहोंची छे, अहीं जोई रह्या ढोर नो ढगलो जाय छे। हुं कैमरामेन ने कहीश के अडींગો जमावीने बेठा छे, लोकोने खूब त्रस्त छे के जे रेणाकीय विस्तार छे जेने कहेवाय के ईशान फ्लेट्स विस्तार जे कही शकाय त्यां छे अने त्यांनो एक रहेवासी पण छे। आपणे एमने ज पूछीए કે બેન જે રખડતા ઢોર ની જે સમસ્યા છે શું કહેશો? રખડતા ઢોર નાના છોકરાને લેવા જાય છે ને સ્કૂલે, ત્યારે ઘણો અડચણ રૂપ બને છે, બીક રહે છે કે આ ક્યાંક નાના છોકરાને વાગી ન જાય એના માટે એમ, અને વચ્ચે રસ્તો ભી કાચો છે એટલે વરસાદના લીધે કીચડ ભી બહુ હોય છે અને ઢોર આ બંને વસ્તુ બહુ તકલીફરૂપ છે। હાઈકોર્ટે કડક વલણ રાખ્યા પછી આજે મનપા તંત્ર ઢોર પકડવા આવ્યું જ, પણ આ શેરીમાં તો તમારા ફ્લેટ પાસે તો ઢોર એમનેમ છે, શું કહેશો? કેટલા દિવસે દર બે દિવસે આવા ઢોરનો અડિંગ હોય છે? હા, બે ત્રણ દિવસે રોજ આવી સમસ્યા હોય જ છે। ખાસ કરીને બાળકોને જ્યારે સ્કૂલ લઈને આવતો ત્યારે કેટલી ચિંતા રહે છે? ચિંતા તો રહે ને, નાના છોકરાને પાછળ દોડે લગાડી લે, આપણું ધ્યાન હોય ના હોય છોકરું કેટલું દોડી શકે એની વધારે ચિંતા રહે। ચોક્કસ જેને કહી શકાય કે રાજકોટની જે વિસ્તારો છે અલગ અલગ વિસ્તારોમાં રખડતા ઢોરની સમસ્યા યથાવત છે। અત્યારે જે ચેકિંગ કરી અને જે ઢોર પકડવાની વાત કરી છે, પરંતુ જેને કહી શકાય કે આખા જે ફ્લેટ વિસ્તાર છે ઈશાન ફ્લેટ વિસ્તારમાં ત્યાં તમે જોઈ શકો છો કે ઢોર નો એક અડિંગો જમાય છે અને એક સાથે 8 થી 10 ઢોર જુદા જુદા રીતે રખડે છે અને તેના કારણે રહેવાસીઓ પણ જેને કહેવાય કે પરેશાન છે, ત્રસ્ત છે। ખાસ કરીને જે સ્કૂલે જતા બાળકોને લઈને જયારે મૂકવા અને લેવા જાય છે ત્યારે ખૂબ ચિંતા રહે છે। કેમેરામેન જય ભીંડે સાથે ધર્મેશભાઈ।